નમસ્કાર મિત્રો, હું અજય કુકડિયા યુનિવર્સલ એકેડમીમાં આપ સર્વેનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જે જીસીઆરટી એનસીઆરટીની જે વિજ્ઞાન અને ટેકનોલોજીની જે સિરીઝ ચાલુ છે એની અંદર આજે ધોરણ 10ના વિજ્ઞાનના આપણે 3 પાઠ જોવાના છીએ, એટલે કે પાઠ 5, 6 અને 7 જોવાના છીએ. આશરે 200 જેટલા પ્રશ્નો હશે એને આપણે કવર કરવાના છીએ. તો જે લોકો નવા છે એ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેશે, બાકી ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાં જોડાવાનું પણ ભૂલે નહીં. અને ઓલરેડી ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8, ધોરણ 9ના વિડીયો આપણે મૂકી દીધા છે, તો જે લોકો ન જોયા હોય એ જોવાનું પણ ભૂલે નહીં. તો શરૂ કરતે ભગવાન કા નામ લેકે. જય ભદ્રકાલી સરકાર, જય ભદ્રકાલી. હાલના સમયમાં કેટલા તત્વો જાણીતા છે? તો 118 તત્વો જાણીતા છે. કયા વૈજ્ઞાનિકે તત્વોનું વર્ગીકરણ ત્રિપુટીમાં કર્યું હતું? તો ડોબ્રેનર નામના વૈજ્ઞાનિક છે, એને ત્રિપુટીમાં વર્ગીકરણ કરવામાં આવ્યું હતું એમના દ્વારા તત્વોનું. નીચેનામાંથી તત્વોની જોડ શું દર્શાવે છે? બરોબર, તો એ ડોબ્રેનર ત્રિપુટીઓ છે. આ ત્રણે ત્રણ આપેલી છે ને એ ડોબ્રેનરની ત્રિપુટીઓ છે, આપણે ઉપર જ જોયું. પછી અષ્ટકનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? આ પરીક્ષામાં પૂછાયેલો છે. તો અષ્ટકનો સિદ્ધાંત આપનાર હતા જોન ન્યુલેન. બરોબર, જોડકામ પૂછાયેલું છે, તમે પૂછાયેલા પ્રશ્નમાં જોઈ લેજો. પછી તત્વોના વર્ગીકરણ માટે ડોબ્રેનરની મર્યાદા કઈ હતી? તો કે તે માત્ર 3 જ ત્રિપુટી બનાવી શક્યા હતા, તો એની મર્યાદા હતી. વૈજ્ઞાનિક જોન ન્યુલેન્ડે તત્વોને ખાલી જગ્યાના ચડતા ક્રમમાં ગોઠવ્યા, તો પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં એમને ગોઠવ્યા હતા. પછી અષ્ટકના સિદ્ધાંતની મર્યાદા કઈ હતી? તો કે તે માત્ર કેલ્શિયમ સુધી જ લાગુ પડતો હતો, તો હાઈ હતી. તેણે તત્વોને બંધ બેસાડવા માટે બે તત્વોનો એક સ્થાન પર રાખ્યા હતા, તો એ પણ સાચું છે. અને અષ્ટકનો સિદ્ધાંત માત્ર હલકા તત્વોને જ લાગુ પડતો હતો, તો એ બધું સાચું છે. બરાબર, તો ઓપ્શન ડી આપણો જવાબ રહેશે. તત્વોના વર્ગીકરણનો મુખ્ય શ્રેય કયા વૈજ્ઞાનિકને ફાળે જાય છે? તો મેન્ડલિફને ફાળે જાય છે. આપણે સાદી ભાષામાં મેન્ડલિફ કે બાકી આખું નામ, બરાબર, દમિત્રી ઇવાનોવિચ મેન્ડલિફ. બરાબર, એટલે ઓપ્શન એમાં આપણો જવાબ આપેલો છે. પછી મેન્ડલિફે તત્વોની ગોઠવણી કયા આધાર પર કરી છે? તો તત્વોના મૂળભૂત ગુણધર્મોને આધારે, પરમાણ્વીય દળના આધારે અને રાસાયણિક ગુણધર્મોની સામ્યતાને આધારે. એટલે કે આ ત્રણે ત્રણ વિધાન સાચા છે. મેન્ડલિફનો આવર્ત નિયમ નીચેનામાંથી કયો હતો? તો કે ભાઈ, તત્વોના ગુણધર્મો તેના પરમાણ્વીય દળના આવર્તનીય વિધેય હોય છે. ઓપ્શન બી આપણો જવાબ રહેશે. મેન્ડલિફના આવર્ત કોષ્ટકમાં તત્વોની ગોઠવણી ખાલી જગ્યામાં કરવામાં આવી હતી, તો 6 આવર્ત અને 8 સમૂહમાં કરાઈ હતી. મેન્ડલિફે નીચેનામાંથી કયા તત્વોનું સ્થાન ખાલી રાખ્યું હતું? તે તત્વ ક્યુ નથી. જે સ્થાન ખાલી રાખવામાં આવ્યું હતું ઈ ક્યુ નથી, તો એકા પોટેશિયમ નથી. બાકી આ ત્રણે ત્રણને સ્થાન ભરવામાં આવ્યું હતું. મેન્ડલિફે એકા એલ્યુમિનિયમ તત્વનું નામ શું રાખ્યું હતું? તો એને રાખ્યું હતું ગેલિયમ. મેન્ડલિફે એકા સિલિકોન તત્વનું નામ શું રાખ્યું? તો કે જર્મેનિયમ રાખેલું છે. આપણે ગેલિયમ જર્મેનિયમ કહીએ છીએ. બરાબર, મેન્ડલિફના આવર્ત કોષ્ટકમાં ગોઠવણી વખતે નિષ્ક્રિય વાયુ તત્વોને શા માટે સ્થાન આપવામાં આવ્યું ન હતું? તો એનું કારણ એ હતું કે તે તત્વો નિષ્ક્રિય હોવાથી વાયુઓની શોધ ઘણી મોડી થઈ અને વાતાવરણમાં તેની માત્રા બહુ ઓછી હતી, તો એ અને બી બંને સાચા રહેશે. મેન્ડલિફના આવર્ત કોષ્ટકમાં તત્વોના વર્ગીકરણની મર્યાદા કઈ હતી? તો આપેલ તમામ મર્યાદાઓ હતી. વિડીયો પોઝ કરી અને તમે વાંચી લેજો. બરાબર, ખાલી ખોટો વિડીયો મોટો ન થાય. કયા વૈજ્ઞાનિકે જણાવ્યું કે તત્વોની ગોઠવણીમાં તત્વના પરમાણ્વીય દળની તુલનામાં તેનો પરમાણ્વીય ક્રમાંક વધુ આધારભૂત ગુણધર્મ ગણી શકાય છે? તો હેનરી મોસ્લે દ્વારા એ જણાવવામાં આવ્યું હતું. પછી નીચેનામાંથી આધુનિક આવર્ત નિયમ કયો છે? તો આધુનિક આવર્ત નિયમ આપવો છે તત્વોના ગુણધર્મો તેમાં પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેય હોય છે. ઓપ્શન એ જવાબ આવશે. પછી આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોનું વર્ગીકરણ કેવી રીતે કરવામાં આવ્યું છે? તો 7/18 કરવામાં આવ્યું છે. એટલે કે 7 આવર્ત હશે અને 18 સમૂહ હશે. કોઈ પણ કક્ષામાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા કયા સૂત્રના આધારે મેળવી શકાય? તો આ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બને છે. તો મિત્રો, 2n ની સ્ક્વેર. બરાબર, 2n ની સ્ક્વેરના આધારે આ સૂત્રનો તમે એનની જગ્યાએ તમે સંખ્યા જે હોય એ મૂકી અને તમે ઇલેક્ટ્રોનની સંખ્યા તમે શોધી શકો છો. કે કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન હોય છે? તો 2 ઇલેક્ટ્રોન હોય છે. આ કક્ષામાં મહત્તમ કેટલા હોય? તો આ કક્ષામાં મહત્તમ 8 હોય છે. અને એમ કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે છે? તો 18 ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. અને પછી આપ્યું છે એન કક્ષામાં મહત્તમ કેટલા ઇલેક્ટ્રોન સમાઈ શકે? તો 32 ઇલેક્ટ્રોન સમાઈ શકે. કેમાં પૂછાય? તો 2. એલમાં પૂછાય? તો 8. એમમાં પૂછાય? તો 18. અને એનમાં પૂછાય? તો 32 ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. પછી
કોઈ પણ પરમાણુની બાહ્યતમ કક્ષામાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યાને શું કહેવાય? તો એની સંયોજકતા કહેવામાં આવે છે. બરોબર, આ એક સંયોજકતા શબ્દ અહીં વધારાનો ઉમેરાઈ ગયો છે. બરોબર, કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને તેની સંયોજકતા કહેવાય. બાકી તો અંદર જવાબ જ મળી જાય. બરોબર, એક સ્વતંત્ર પરમાણુના કેન્દ્રથી તેની સૌથી બહારની કક્ષા વચ્ચેના અંતરને શું કહેવાય? તો એનું પરમાણ્વીય કદ કહેવામાં આવે છે. પછી આપ્યું છે એક પિકોમીટર એટલે કેટલું થાય? તો કે 10^-12 મીટર. કોઈ પણ આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા પરમાણીય ત્રિજ્યાના અથવા પરમાણીય કદમાં શું ફેરફાર થાય છે? તો ઘટાડો થાય. કોઈ પણ સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા પરમાણીય ત્રિજ્યા એટલે કે પરમાણીય કદ છે એમાં શું ફેરફાર જોવા મળે છે? તો કે આપણે એમ થાય કે ભાઈ નીચે તરફ જાય છે ઘટાડો થતો હોય છે, ઘટાડો લખો તો ખોટું પડે, વધારો થાય છે. નીચેનામાંથી કયું તત્વ અર્ધધાતુ અથવા મેટલોઇડ તરીકે ઓળખાય છે? તો બોરોન, સિલિકોન અને આર્સેનિક, ત્રણે ત્રણ. એટલે ઓપ્શન ડી છે આપણો જવાબ. નીચેનામાંથી કયું તત્વ અર્ધધાતુ નથી? બરાબર, નથી પૂછ્યું છે. તો મિત્રો સલ્ફર છે એ અર્ધધાતુ નથી. કોઈ પણ આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા ધાત્વીય લક્ષણ શું થાય? તો ધાત્વીય લક્ષણમાં ઘટાડો થાય છે. કોઈ પણ સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા ધાત્વીય લક્ષણ શું થાય? તો વધે છે. તો આપણો જે વિચારવાનો પ્લાન હતો ને કે ભાઈ નીચે તરફ જાય તો ઘટે, તો એ ખોટો પડે એની વસ્તુ અહીંયા આપણે જોવા મળે છે. ધાતુઓનો ઓક્સાઇડ એ કેવા હોય છે? તો કે ભાઈ બેઝિક હોય. બરાબર, એ તો બધાને ખબર જ હશે લગભગ. અધાતુઓના ઓક્સાઇડ એ સ્વભાવે કેવા હોય? તો એસિડિક હોય છે. બરાબર, એક્ટિવ નિયમ પછીના 14 તત્વો કયા નામે ઓળખાય છે? તો એક્ટિનોઇડ્સ તરીકે ઓળખાય છે. તો ઓપ્શન બી આપણો જવાબ રહેશે. એક તત્વ કે જેનો પરમાણ્વીય ક્રમાંક 15 છે, તો નીચેનામાંથી કયા તત્વને સમાન રાસાયણિક ગુણધર્મો ધરાવશે? તો N7 ને સમકક્ષ અથવા એની જેવા રાસાયણિક ગુણધર્મો ધરાવશે. પરમાણ્વીય ક્રમાંક 8 ધરાવતા તત્વોનો સમૂહનો ક્રમ અને આવર્તનો ક્રમ અનુક્રમે કયો હશે? તો 6 અને 8 હશે. કોઈ પણ એક તત્વ સમૂહ 2 અને આવર્ત 2 માં રહેલું છે તો તે પરમાણુના તત્વમાં કેટલા સંયોજકતા ઇલેક્ટ્રોન હાજર હશે? 2 હાજર હશે. આવર્ત કોષ્ટકના ત્રીજા આવર્તનું કદમાં સૌથી નાનું તત્વ કયું છે? તો એ આર્ગોન છે. તો એની સંજ્ઞા પણ યાદ રાખજો. પછી Al3+ આયનની ઇલેક્ટ્રોનીય રચના કઈ હશે? તો 2 અને 8. એને Rb, K, and Mg તત્વોની પરમાણુ ત્રિજ્યાનો ચડતો ક્રમ દર્શાવો. તો પહેલાં Mg આવશે, પછી Na આવશે, પછી K આવશે અને પછી Rb આવશે. બરાબર, ચડતા ક્રમમાં ગોઠવેલ છે. નીચેનામાંથી તત્વોનો કયો સેટ એ એક જ સમૂહના તત્વો નથી? તો BCN સેટ આપેલો છે. બરાબર, ઓપ્શન બી છે એ આપણો જવાબ રહેશે. બરાબર, એની મતલબ જે એની આપણે સંજ્ઞાઓ લઈએ છીએ, બરાબર, એ સંજ્ઞાઓ આપેલી છે, એ તમારે સોલ્વ કરી લેવાની, કારણ કે હું આમાં પાછું એ આપીશ તો પછી વિડીયો કેટલો લાંબો થઈ જાય. પરમાણ્વીય ક્રમાંક ધરાવતું તત્વ એ બેઝિક ઓક્સાઇડ બનાવશે. તો 11 પરમાણ્વીય ક્રમાંક ધરાવતું હોય એ બેઝિક ઓક્સાઇડ બનાવે છે. એને SiAl and P તત્વોને પરમાણ્વીય ત્રિજ્યાના ચડતા ક્રમમાં સાચું કયું છે? તો પહેલાં P આવશે, પછી SI આવશે, પછી AL આવશે અને પછી એને સોડિયમ આવશે. તત્વોનો સમૂહ કે જે ડોબરેનની ત્રિપુટી નથી તેને ઓળખી બતાવો. બરાબર, તો BeMg and Cr છે એ ડોબરેનની ત્રિપુટીમાં આવતું નથી. ઓપ્શન બી. નિષ્ક્રિય વાયુ તત્વો માટે નીચેનામાંથી કયું સાચું નથી? તે સ્વભાવે રેડિયો એક્ટિવ છે. બરાબર, તો એ ખોટું છે. બરાબર, મતલબ એ સાચું નથી. પછી તત્વો A, B, C, D, and E પરમાણ્વીય ક્રમાંક અનુક્રમે 3, 11, 15, 18, and 19 છે. તેમાંથી ક્યા તત્વો એક જ સમૂહના છે? તો BCD છે એ બધા એક જ સમૂહના ગણી શકાય છે. બે તત્વો X અને Y કે જેમની પાસે પછી આપેલું છે 1, 2, તો કે X પાસે 17 પ્રોટોન અને 18 ન્યુટ્રોન છે, Y પાસે 17 પ્રોટોન અને 20 ન્યુટ્રોન છે, તો X અને Y બંને સમસ્થાનિકો કેવા છે? પછી આગળ આપ્યું છે એક તત્વ X જે આવર્ત કોષ્ટકના સમૂહ 13 અને બીજા આવર્તમાં રહેલું છે, તે ઓક્સિજન સાથે દહન પામીને ઓક્સાઇડ બનાવે છે જે સ્વભાવે ઉભયગુણી છે, તો તેના ક્લોરાઇડનું આણ્વીય સૂત્ર શું થાય? તો AlCl3. બરાબર, તો યાદ રાખજો આ પૂછાય એવું. આધુનિક આવર્ત કોષ્ટકના પ્રથમ 10 તત્વોમાંથી ધાતુ તત્વ ક્યાં છે? તો Li and Be. નીચેનામાંથી કયું તત્વ સૌથી વધુ અધાત્વીય લાક્ષણિકતા ધરાવે છે? તો ફ્લોરિન. પછી આગળ આપેલું છે નીચેના તત્વોનો આવર્તમાં
ધાતવીય લાક્ષણિકતાનો ચડતો ક્રમ તો ઓપ્શન બીમાં આપેલો છે એસપી એસઆઈ અને એલ એલ્યુમિનિયમ. બે તત્વો એક્સ અને વાય અનુક્રમે સમૂહ વન અને સમૂહ ટુમાં રહેલા છે તથા એક જ આવર્તના છે તો તેના ઓક્સાઇડનું સૂત્ર ક્યુ આવશે તો એક્સ ટુ ઓ વાય ઓ એટલે ઓપ્શન બી છે એ આપણો જવાબ રહેશે. નીચેનામાંથી કઈ લાક્ષણિકતા તત્વોના સંસ્થાનિકોની નથી તો સમાન પરમાણુય દળ દર્શાવતા નથી. પછી એક્સ વાય અને ઝેડ તત્વોના પરમાણુ ક્રમાંક અનુક્રમે 12, 16 અને 17 છે તો આ પૈકીનું ક્યુ ધાતુ તત્વ છે તો એક્સ એ ધાતુ તત્વ કહી શકાશે. બરાબર, આના માટે મિત્રો જે બેઝિક ફંડા હોય તમારે ક્લિયર હોવા જોઈએ. બરાબર, કે કઈ કઈ રીતે એની રચના થાય, બરાબર એની સંસ્થાનિક પ્લેસ કઈ રીતે હોય એ તમને ખ્યાલ હોય તો તમારા માટે આ થોડું સહેલું પડે. પણ આપણે જનરલી છે આટલું બધું ડીપમાં કોઈ પડવાની જરૂર નથી. જનરલી ફેક્ટ બેઝ પ્રશ્ન હોય એને આપણે પાકા કરવાના છે, આવું બધું બહુ પડવાનું નથી. પણ આ તો આવે છે એટલે હું તમને આપી દઉં છું. બરાબર, ખાલી એકવાર નજર હમું કાઢી લેવાનું. ક્યારેક પેપરવાળાને એમ થાય કે આપણે માર્ક નથી દેવો તો ક્યારેક આવું એકાદા માર્કનું પૂછે અને જો એક માર્ક આપણી પાસે કદાચ અઠે કઠે આવી ગયો, માનો કે મગજમાં જેવું તેવું યાદ રહી ગયું, કદાચ આ હતો અને લખવાનું સાચું પડી ગયા, એટલે એક માર્કમાં તમે કેટલા પેજ ટપી જાઓ, મેરિટની અંદર કેટલા પેજ ટપી જાઓ. ચાલો આગળ જોઈ. આધુનિક આવર્ત કોષ્ટકમાં પરમાણુ ક્રમાંક 11 ધરાવતું તત્વ ક્યાં આવર્તનું છે તો ત્રીજા આવર્તનું છે. નીચેના પૈકી ક્યુ તત્વ સરળતાથી ઇલેક્ટ્રોન ગુમાવી દે છે તો કે પોટેશિયમ ગુમાવી દે છે. તત્વ એક્સ અને XCl3 ધરાવતો ક્લોરાઇડ બનાવે છે જે ઊંચું ગલન બિંદુ ધરાવતો ઘન પદાર્થ છે તો તે તત્વ ખાલી જગ્યા હશે તો એલ એલ્યુમિનિયમ હશે. એક પરમાણુની ઇલેક્ટ્રોન રચના 2-8-2 છે તો નીચેના પૈકી ક્યુ તત્વ તેની સાથે રાસાયણિક રીતે સમાનતા ધરાવશે તો સી એની સાથે સમાનતા ધરાવશે. કોઈ એક તત્વ એક્સ અને એક્સો ઓક્સાઇડ બનાવે છે તો આ તત્વ મેન્ડલિફ આવર્ત કોષ્ટકમાં ક્યાં સમૂહમાં ગોઠવણી પામ્યું હશે તો સમૂહ 2માં. તત્વ કે એલઆઈ અને એનએની પરમાણ્વીય ત્રિજ્યાનો સાચો ચઢતો ક્રમ ગોઠવો એટલે ઓછાથી વધુ તરફ ગોઠવવાનું છે તો પહેલાં લિથિયમ, પછી એને અને પછી કે ફોર પોટેશિયમ. બરાબર, એને એટલે સોડિયમ. પછી આધુનિક આવર્ત કોષ્ટક માટેના આધુનિક આવર્ત નિયમ ક્યાં વૈજ્ઞાનિકે રજૂ કર્યો હતો તો મેન્ડલિફે રજૂ કર્યો હતો. પરમાણ્વીય ત્રિજ્યા ક્યાં એકમમાં દર્શાવાય છે તો પીએમના એકમમાં દર્શાવવામાં આવે છે. કાર્બનિક સંયોજનો માટેના મહત્વનું તત્વ સી ક્યાં સમૂહમાં ગોઠવાયેલ છે તો સમૂહ 14માં ગોઠવાયેલ છે. નીચેનામાંથી ક્યુ તત્વ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવતું નથી તો એચ છે, એ નિષ્ક્રિય વાયુના ગુણધર્મો ધરાવતું નથી કારણ કે હાઇડ્રોજન છે, પિતાજી કહેવાય. બરાબર છે, ચાલો નેક્સ્ટ જોઈએ. ઉર્જાનો સ્ત્રોત ખોરાકને શરીરની અંદર દાખલ કરવાની ક્રિયા છે એને પોષણ કહેવામાં આવે છે. સજીવોની શારીરિક વૃદ્ધિ માટે ખાદ્ય પદાર્થ જરૂરી છે જેમાં મુખ્ય ઘટક કયો છે તો કાર્બન મુખ્ય ઘટક છે. શરીર માટે જરૂરી આવશ્યક અણુઓના નિર્માણ અથવા વિઘટનની ક્રિયા માટે શેની જરૂર પડે છે તો ચયાપચયક ક્રિયાની જરૂર પડે છે, એટલે ચયાપચયક ક્રિયા દ્વારા થાય છે. પછી ખાદ્ય સ્ત્રોતોનું વિઘટન કરી શક્તિ મુક્ત કરવાની ક્રિયાને શ્વસન કહેવામાં આવે છે. અમીબાના શરીરની સંપૂર્ણ સપાટી પર્યાવરણની સાથે સંપર્કમાં રહે છે તેના લીધે ખાલી જગ્યા શક્ય બને તો ખોરાક ગ્રહણ ક્રિયા શક્ય બને, વાયુઓની આપણે શક્ય બને છે અને ઉત્સર્ગ ઘટકોના નિકાલની પણ વ્યવસ્થા થઈ જાય છે. તો બધા સાચા ઓપ્શન ડી આપણો જવાબ રહેશે. ઉત્સર્ગ દ્રવ્યોને કોષોમાંથી ઉત્સર્જન પેશી સુધી પહોંચાડવા માટે તંત્ર ક્યાં તંત્રની જરૂર પડે છે અથવા ખાલી જગ્યા તંત્રની જરૂર પડે છે તો પરિવહન તંત્રની જરૂર પડે છે. શરીરમાં ખોરાકના ઘટકોનો ઉપયોગમાં લઈ ખાલી જગ્યા ક્રિયાઓ થાય છે. બરાબર, તો વૃદ્ધિ, વિકાસ અને પ્રોટીન સંશ્લેષણની બધી ક્રિયા શરીરના અંદર જે ખોરાક જાય છે એના ઘટકોનો ઉપયોગ કરીને જ કરવામાં આવે છે. પછી સ્વયંપોષી સજીવો ખોરાક નિર્માણમાં ખાલી જગ્યા જેવા અકાર્બનિક ઘટકોનો ઉપયોગ કરે છે તો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, ઓપ્શન એ. ખોરાકના જટિલ ઘટકોનો સરળ ઘટકોમાં નિર્માણ કરે ઉત્સેચકો. બરાબર, આ બધા સિમ્પલ ફેક્ટ બેઝ પ્રશ્નો છે, આ બધાને ગોખી જ મારવાના. પ્રાણીઓ અને ફૂગની ઉત્તરજીવિતા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખાલી જગ્યા પર આધારિત હોય તો સ્વયંપોષી સજીવ પર આધારિત હોય છે. સ્વયંપોષી સજીવોની કાર્બન અને ઊર્જાની જરૂરિયાતો ખાલી જગ્યા ક્રિયા દ્વારા પૂરી થાય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પૂર્ણ થાય છે. સ્વયંપોષી સજીવોમાં ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશની હાજરીમાં CO2 અને H2Oમાંથી ખાલી જગ્યાનું નિર્માણ થાય છે, કાર્બોદિતનું નિર્માણ થાય છે. વનસ્પતિઓને ઊર્જા આપતા કાર્બોદિતોનો સંગ્રહ ખાલી જગ્યા તરીકે થાય તો સ્ટાર્ચ તરીકે અથવા સ્ટાર્ચના કણો તરીકે થાય છે. પ્રાણી દેહમાં ખોરાકનો સંગ્રહ ખાલી જગ્યા સ્વરૂપે થાય, ગ્લાયકોજનના નામે થાય છે, ઓપ્શન બી છે એ આપણો જવાબ આવશે. પછી ખાલી જગ્યા અંગિકામાં ક્લોરોફિલ આવેલા હોય છે તો હરિતકણો, આ તો આખા ગામને ખબર છે. વનસ્પતિઓમાં વાયુઓનો વિનિમય ખાલી જગ્યાની સપાટી દ્વારા થાય છે તો મૂળ, પ્રકાંડ અને પર્ણ બધા. બરાબર, આપણે એવું લાગશે કે આમાં માત્ર જવાબ પર્ણ આવે પણ ખોટું છે. બરાબર, અહીંયા વાયુઓનો વિનિમય લખેલો છે, ખાસ યાદ રાખજો વાયુ વિનિમય છે એ બધાના આધારે થાય છે. હવે
પર્ણોના પર્ણ રંધ્રો ખુલવાની અને બંધ થવાની ક્રિયાનું કાર્ય ખાલી જગ્યા દ્વારા થાય છે? તો રક્ષક કોષો દ્વારા થાય છે. વનસ્પતિમાં પ્રોટીનના નિર્માણ માટે ખાલી જગ્યા ખનિજ તત્વની જરૂર પડે છે? તો નાઇટ્રોજન ખનિજ તત્વની જરૂર પડે છે. સજીવોને મારી નાખ્યા વગર તેમાંથી પોષણ પ્રાપ્ત કરતા સજીવોમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે? તો અમરવેલ જડો, બરોબર, ઓર્કિડ ઉદય અને જુપટ્ટી કૃમિ, તો આ બધાનો સમાવેશ થાય છે. ખાલી જગ્યામાં ખોરાકને મુખમાં લઈ જવા માટે પક્ષમોની ગતિ જવાબદાર હોય છે? તો પેરામિશિયમ, બરોબર, પેરામિશિયમ તમે 8માં 9માં ભણ્યા દેશો. મુખમાં ખાલી જગ્યા દ્વારા સ્ટાર્ચના જટિલ અણુનું શર્કરામાં રૂપાંતર થાય છે? તો લાળ રસીય એમાઇલેઝના લીધે. પાચન માર્ગમાં ખોરાકનું આગળ તરફ વહન ખાલી જગ્યા દ્વારા થાય? તો સંકોચન ગતિ, ક્રમ અનુસાર જે સંકોચન ગતિ થાય એના લીધે. પછી જઠર રસના HCl, જો આ પ્રશ્ન પૂછાયેલો છે, બરાબર, કે જઠરની અંદર કયું એસિડ હોય? તો HCl હોય છે, બરાબર. તો જઠર રસના HClની અસરથી તેની દિવાળનું રક્ષણ કોણ કરે છે? તો શ્લેષ્મ કરે છે, બરાબર. ના, શ્લેષ્મનું પ્રમાણ ઘટી જાય અને એસિડનું પ્રમાણ વધી જાય એટલે આપણે બોડીની અંદર એસિડ રિફ્લેક્શન થાય, બરાબર, જેને આપણે દેશી ભાષામાં એસિડિટી કહીએ છીએ, બરાબર. હવે પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબું અંગ કયો? તો એ નાનું આંતરડું છે, બરાબર. નામ નાનું આંતરડું અને છે મોટું, બરાબર, એટલે લાંબું છે, મોટું નથી, બરાબર. પછી માંસાહારી પ્રાણીઓમાં નાનું આંતરડું ખૂબ જ કેવું હોય? તો નાનું આંતરડું માંસાહારી હોય એમાં ખૂબ નાનું હોય છે. પછી ચરબીના ભૌતિક પાચનમાં ખાલી જગ્યા મહત્વનો ભાગ ભજવે છે? તો પિત્તરસ મહત્વનો ભાગ ભજવે છે. આંત્રરસમાં આવેલા ઉત્સેચક ખાલી જગ્યા દ્વારા ચરબીનું પાચન ફેટી એસિડ કે ગ્લિસરલમાં કરે છે? તો લાઇપેજ. આ પૂછાય એવો પ્રશ્ન છે, યાદ રાખજો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. પછી પાચિત ખોરાકનું અભિશોષણ ખાલી જગ્યા દ્વારા થાય? તો આંત્રમાર્ગની દિવાલ દ્વારા. રસાંકુરોમાં આવેલી ખાલી જગ્યા દ્વારા ખોરાકનું અભિશોષણ અને વહન થાય છે? તો રુધિર વાહિનીઓના માધ્યમથી. તો ઓપ્શન સી છે એ આપણો કોરેકોરો જવાબ રહેશે. પછી સજીવોમાં ગ્લુકોઝનું પર્ણ વિઘટન CO2 અને H2O માં કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે? તો ઓક્સિજનનો ઉપયોગ થાય છે. ઈસ્ટમાં આથવણની ક્રિયા દરમિયાન પાયરુવેટનું રૂપાંતર ખાલી જગ્યા અને કાર્બન ડાયોક્સાઇડમાં થાય છે? તો ઇથેનોલમાં થાય છે, બરાબર, એટલે કે ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં થાય છે, બરાબર, પાયરુવેટનું રૂપાંતર. સ્નાયુપેશીમાં કોષોમાં જે ઓક્સિજનનું પ્રમાણ ઘટે, તો પાયરુવેટનું રૂપાંતર ખાલી જગ્યામાં થાય? તો લેક્ટિક એસિડમાં રૂપાંતર થઈ જાય છે. પછી જળચર પ્રાણીઓમાં શ્વાસદર સ્થળચર પ્રાણીઓ કરતાં વધારે હોય છે, એનું કારણ શું? તો કે હવા કરતાં પાણીમાં દ્રવ્ય O2નું પ્રમાણ ઓછું હોય છે. તો ઓપ્શન એ જવાબ આવશે. પછી શ્લેષ્મ સ્તરમાંથી ગળાયેલી હવા ખાલી જગ્યા દ્વારા ફેફસામાં વહન પામે છે? તો ગ્રીવાના માધ્યમથી, બરાબર. ગ્રીવા જે આપણે ગળાની અંદરનો ભાગ હોય, ગ્રીવામાં હવાનો માર્ગ બંધ ન થાય તે માટે તેમાં ખાલી જગ્યા હાજર હોય? તો કાસ્થીની વલયમય રચનાઓ, એટલે ઓપ્શન બી જવાબ આવશે. ફેફસાના વાયુ કોષ્ઠો દ્વારા ખાલી જગ્યા ક્રિયા થાય છે? તો વાત વિનિમયની ક્રિયા થાય છે, ખબર, તો વાતા વિનિમય જ આવે. પછી ખાલી જગ્યાની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાડી રૂપ રચના જોવા મળે છે? તો વાયુ કોષ્ઠો, બરાબર, ઓલા દ્રાક્ષ જેવા હોય, જો જોયા હોય તો. તમે રક્તકણમાં આવેલા ખાલી જગ્યા દ્વારા ઓક્સિજનની પેશીઓ સુધી પહોંચે છે? તો હિમોગ્લોબિન દ્વારા ઓક્સિજન છે એ વિવિધ પેશીઓ સુધી પહોંચે છે. પછી રુધિર દ્વારા આપણા શરીરમાં ખાલી જગ્યાનું વહન થાય છે? તો ખોરાક, ઓક્સિજન અને નકામાં બધા પદાર્થોનું વહન થાય છે. પછી CO2 યુક્ત રુધિરને CO2 મુક્ત કરવા માટે ખાલી જગ્યામાં લઈ જવામાં આવે છે? તો ફેફસામાં લઈ જવામાં આવે છે. પ્રશ્ન બહુ બધી વાર પૂછાયેલો છે, બરાબર. પછી હૃદયમાં આવેલા ખાલી જગ્યા તેની વિરુદ્ધ દિશામાં રુધિર પ્રવાહને રોકવાની ક્રિયા કરે છે? તો વાલ્વ છે એ ક્રિયા કરે છે. ખાલી જગ્યામાં રુધિર એક જ દિશામાં વહે છે કારણ કે તેમાં વાલ્વ આવેલા હોય છે. તો ધમની. અંગોમાં આવેલી કેશિકાઓ ભેગી મળી અશુદ્ધ રુધિરને ખાલી જગ્યામાં ઠાલવે? તો એ શીરામાં ઠાલવે છે. રુધિરના વધુ પડતા બાહ્યસ્ત્રાવથી ખાલી જગ્યા છે, તો વધુ પડતો બાહ્યસ્ત્રાવ થાય તો એના લીધે રુધિરનું દબાણ ઘટી જાય, આપણે શું કહીએ, BP ઘટી ગયું. પછી રુધિર સ્ત્રાવ અટકાવતા રુધિર કોષોમાં ખાલી જગ્યા મહત્વની ભૂમિકા ભજવે છે? તો ત્રાપ કણો મહત્વની ભૂમિકા ભજવે છે. નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલી ચરબીનું વહન ખાલી જગ્યા દ્વારા થાય? તો લસિકા દ્વારા થાય છે. અન્નવાહક પેશી દ્વારા થતી પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજોનું વહન ખાલી જગ્યા કહેવાય? તો એને સ્થળાંતરણ કહેવામાં આવે છે. એક કોષીય સજીવોમાં ઉત્સર્ગ ઘટકોનો નિકાલ શરીરની સપાટીથી પાણીમાં ખાલી જગ્યાના માધ્યમથી થાય? તો પ્રસરણના માધ્યમથી. ખાલી જગ્યામાં રુધિરના ગાળણ માટે રુધિર કેશિકાના ગુચ્છ જેવી રચના હોય છે? તો મૂત્રપિંડમાં. આ પ્રશ્ન પૂછાય એવો છે, બરાબર.
પછી મૂત્રાશયની ક્રિયાઓનું નિયંત્રણ ખાલી જગ્યા દ્વારા થાય છે, તો ચેતાઓ દ્વારા થાય છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન નિપજ રૂપે ઉદ્ભવતો વાયુ એટલે કે આપણું ઓક્સિજન, બરાબર. વનસ્પતિમાં ઉત્સર્ગ દ્રવ્યોનો સંગ્રહ કોષીય ખાલી જગ્યામાં થાય છે, તો રસધાનીમાં થાય છે. વનસ્પતિમાં ઉત્સર્ગ પદાર્થો રેઝિન અને ગુંદરનો સંગ્રહ કઈ પેશીમાં થાય, તો જૂની જલવાહક પેશીમાં થાય છે. પ્રોટીનનું પાચન થતાં તેનું રૂપાંતરણ ખાલી જગ્યામાં થાય, તો એમિનો એસિડમાં થાય છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન નીચેનામાંથી કયો ક્રમ સાચો છે, તો પહેલું આપ્યું છે પ્રકાશ શક્તિનું શોષણ થાય, પછી પ્રકાશ શક્તિ છે એ રાસાયણિક શક્તિમાં રૂપાંતર પામી અને વિઘટન બને, પાણીનું વિઘટન થાય છે અને CO2ના રિડક્શનથી કાર્બોદિતનું નિર્માણ થાય છે. તો પહેલું બીજું અને ત્રીજું જેમ ક્રમમાં આપ્યું છે એ જ રીતની પ્રોસેસ થાય છે, એટલે ઓપ્શન બી આપણો જવાબ રહે. પ્રકાશ સંશ્લેષણ દર્શાવતું સમીકરણ કયું છે, તો ઓપ્શન ડીમાં આપેલું છે, વાંચી લેજો ભાઈ, એ પછી કંટાળો આવ્યો છે. પર્ણરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયા ખાલી જગ્યા દ્વારા થાય છે, તો રક્ષક કોષોના માધ્યમથી થાય છે. સ્વાદુપિંડ દ્વારા સ્ત્રવતા સ્વાદુરસમાં ખાલી જગ્યા હોય છે, તો ટ્રિપ્સિન અને પેપ્સિન બંને હોય છે, એટલે ઓપ્શન ડી આપણો જવાબ રહેશે. શરીરમાં CO2નું વહન ખાલી જગ્યાના માધ્યમથી થાય છે, તો રુધિરના માધ્યમથી થાય છે. ફુફ્ફુસીય ધમની દ્વારા રુધિરનું વહન ખાલી જગ્યા તરફ થાય છે, બરાબર, તો એ હૃદયથી અંગો તરફ થાય છે. પ્રવાહી નાઇટ્રોજન ઉત્સર્ગ ઘટકના નિકાલની કૃત્રિમ પદ્ધતિને ડાયાલિસિસ કહેવામાં આવે છે, બરાબર. કિડની માટે અપાતી આ સારવાર છે ડાયાલિસિસની. નીચેના પૈકી કયું સજીવ શરીરની બહાર પોષક પદાર્થોનું વિઘટન કરે છે અને પછી તેનું શોષણ કરે છે, તો મશરૂમ. પછી વનસ્પતિઓમાં જલવાહક પેશી ખાલી જગ્યાના વહન માટે જવાબદાર છે, તો પાણીના વહન માટે જવાબદાર છે. પછી ખાલી જગ્યા ઉત્સેચક પ્રોટીનના પાચન માટે જવાબદાર છે, તો ટ્રિપ્સિન છે એ પ્રોટીનના પાચન માટે જવાબદાર છે. પાચન નળીમાં ચરબીનું ખાલી જગ્યામાં રૂપાંતર થાય છે, તો ફેટી એસિડ કે ગ્લિસરીનમાં રૂપાંતર થાય, તો બંને સાચા છે, ઓપ્શન સી આપણો જવાબ રહેશે. કઈ પ્રક્રિયા દ્વારા મુક્ત થતી ઉર્જા તરત જ ATP સ્વરૂપમાં રૂપાંતરિત થઈ જાય અથવા સંશ્લેષિત પામે છે, તો કોષીય શ્વસનના માધ્યમથી, ઓપ્શન ડી. મોટા આંતરડામાં પાણીનું શોષણ ખાલી જગ્યા દ્વારા થાય, તો રસાંકુરો દ્વારા થાય છે. આ પ્રશ્ન હવે પૂછાયો છે, અગત્યનો ઇમ્પોર્ટન્ટ IMP. ઉભયજીવી પ્રાણીઓનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય, તો ત્રણ ખંડોનું બનેલું હોય છે. કેટલા? ત્રણ ખંડો. ચાલો પછી વિધાન P, વિધાન Q અને વિધાન R આપેલા છે, એમાંથી શું પૂછ્યું છે કે કયા વિધાનો સાચા છે, તો P અને Q વિધાનો સાચા છે. મિત્રો આ પ્રશ્ન તમે બ્રેક મારી અને વાંચી લેજો, બરાબર. પછી લીલી વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે ખાલી જગ્યાની જરૂર પડે, સૂર્યપ્રકાશની પડે, CO2 પાણીની પડે અને ક્લોરોફિલની પડે, તો બધાની જરૂર પડે છે. પછી ગ્લુકોઝ, કોષરસ, પછી પાયરુવેટ, O2ની હાજરી ને જાય, એટલે A+B+ ઉર્જા. આ પ્રક્રિયામાં A અને B અનુક્રમે શું કહેવાય, તો A અને બી છે એ અનુક્રમે ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ હશે, બરાબર. મજા આવે, આ તો જો સાયન્સનું હોય ને તો એને ખબર પડે કે હવે આમાં મજા આવે, બાકી તો તાવ આવી જાય. દોડતી બિલાડી અને ખોરાક વાગોળતી ભેંસ ખાલી જગ્યા સંબંધિત ક્રિયા નથી, તો એને વૃદ્ધિ ન કહેવાય, બરાબર. પ્રાણીઓમાં વિવિધ ક્રિયાઓનું નિયંત્રણ અને સંવેદિતતાની જાળવણી ખાલી જગ્યાના માધ્યમથી થાય છે, તો ચેતા અને સ્નાયુ પેશીના માધ્યમથી થાય છે. પર્યાવરણમાંથી બધી જ સૂચનાઓની ઓળખ ખાલી જગ્યાના માધ્યમથી થાય, તો ગ્રાહ્ય એકમોના માધ્યમથી. ગ્રાહી અંગો ખાલી જગ્યા અંગોમાં જોવા મળે છે, તો જીભમાં હોય, આંતરિકકરણમાં હોય અને નાકમાં પણ હોય છે ગ્રાહી અંગો. પછી આગળ આવેલું છે, ચેતાકોષોના અગ્રભાગે આવેલા ખાલી જગ્યા ગ્રાહી એકમ તરીકે વર્તે છે, તો શિખાતંતુ દ્વારા ગ્રહણ થયેલી સંવેદનાનું રાસાયણિક ક્રિયા દ્વારા ખાલી જગ્યામાં રૂપાંતર થાય, તો વીજ આવેગમાં રૂપાંતરણ થાય છે. ખાલી જગ્યા છેડેથી વિદ્યુત આવેગ રસાયણોને મુક્ત કરે છે, જો ચેતાક્ષ છે એ મુક્ત કરે છે. પછી ચેતોપાગમ સુધી આવેલી સંવેદનાનું વહન ચેતાકોષોથી ખાલી જગ્યા સુધી થાય છે, તો સ્નાયુ કોષો અને ગ્રંથિઓમાં થાય છે. પછી વીજ આવેગનું ખાલી જગ્યામાં પરિવર્તન થાય, તો સંવેદના પ્રસરણ પામી આગળ વધે છે. રાસાયણિક સંકેતમાં પરિવર્તન થાય, તો એ સંવેદના પ્રસરણ પામી અને આગળ વધે છે. પછી આંતરવાહી અને બાહિરવાહી ચેતાતંતુઓ ખાલી જગ્યામાં ભેગા થાય છે, તો ભાઈ એ ભેગા મળે છે કરોડરજ્જુમાં. પર્યાવરણમાં સર્જાતી આકસ્મિક પરિસ્થિતિમાં નિયંત્રણ અને સંવાદિતતા જાળવવાની ક્રિયાને આપણે પરાવર્તી ક્રિયા કહીએ છીએ. આપણા શરીરમાં વિચારવા માટેની જટિલ જાળીદાર રચના ધરાવતી ચેતાપેશી ખાલી જગ્યા આવેલી છે, ખોપરીના અગ્ર ભાગમાં આવેલી હોય છે. સમગ્ર શરીરની ચેતાઓ ખાલી જગ્યા તરફ જનાર માર્ગમાં એક જૂથ કે બંડલમાં ભેગી થાય છે, તો કરોડરજ્જુથી મગજ સુધીની
ચેતાઓ છે, બરોબર? એ તો ઓપ્શન બી આપણો જવાબ રહેશે. પછી કરોડરજ્જુ દ્વારા રચાતી પરાવર્તી કમાન દ્વારા પૂર્વવર્ત સૂચનાઓ ખાલી જગ્યા સુધી જાય છે, તો મગજ સુધી જાય છે. વાસ્તવમાં મોટા ભાગના પ્રાણીઓમાં વિચારવા માટે જરૂરી જટિલ ચેતાકોષીય ઝાડ ખાલી જગ્યા હોય છે, તો અલ્પ વિકસિત અથવા ગેરહાજર જ જોવા મળે છે. પછી આગળ આપેલું છે કે પર્યાવરણીય સંવેદનાઓ અથવા આકસ્મિક સર્જાતી ઘટનાની ક્રિયાઓના ઉકેલમાં ખાલી જગ્યા ખૂબ જ કાર્યક્ષમ પ્રણાલીના રૂપમાં કાર્ય કરે છે, તો પરાવર્તી કમાન. શરીરના બધા જ ભાગોમાંથી સૂચનાઓ પ્રાપ્ત કરી તેમનું સંકલન ખાલી જગ્યાના માધ્યમથી થાય છે, તો મગજ અને કરોડરજ્જુના માધ્યમથી. મધ્યસ્થ ચેતાતંત્રના મુખ્ય અંગો તો કે મગજ અને કરોડરજ્જુ છે. નીચેનામાંથી કઈ ક્રિયા સ્વૈચ્છિક ક્રિયા છે, બરોબર? તો વાત કરવી, ખુરશીને ફેરવવી, કાર્યક્રમ પૂર્ણ થતાં તાળી વગાડવી, મતલબ સ્વૈચ્છિક એટલે જેના ઉપર આપણું નિયંત્રણ હોય, બરોબર? આપણે ઈચ્છા થાય તો જ કરી શકીએ. પછી ખાલી જગ્યા સ્નાયુઓમાં સંવેદના મોકલે છે, તો ચેતાતંત્ર છે એ સ્નાયુઓને સંવેદના મોકલે છે. પરિઘીય ચેતાતંત્ર શેનું બનેલું હોય છે? તો મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓથી બનેલું હોય છે. ખાલી વિચાર પર આધારિત ક્રિયા કરવાની અનુમતિ આપે છે, તો મગજ. મગજનો મુખ્ય વિચારવાળો ભાગ ખાલી જગ્યા હોય છે, તો મગજનો મુખ્ય વિચારવાળો ભાગ કયો હોય? તો અગ્ર મગજ હોય છે. પછી શ્રવણ, સૂંઘવું, દેખવા વગેરેના વિશિષ્ટીકરણ પામેલા અલગ અલગ વિસ્તારો શેમાં હોય? તો કે અગ્ર મગજમાં આવેલા હોય છે. લાળ રસનું ઝરવું, ઉલટી થવી જેવી ક્રિયાઓનું નિયમન છે એ લંબવજ્જા દ્વારા થાય છે, તો આ પ્રશ્ન પૂછાયેલો છે અગાઉ. પછી સીધી રેખામાં ચાલવું અને સાયકલ ચલાવવી જેવી ક્રિયાઓનું નિયમન છે એ મધ્ય મગજ દ્વારા થાય છે. શરીરની સમસ્થિતિની જાળવણી માટે, સંતુલન માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? તો અનુમસ્તિષ્ક જવાબદાર છે. ખાલી જગ્યા અંગના રક્ષણ માટે પ્રવાહીથી ભરેલી અસ્થિઓની બનેલી પેટી જેવી રચના હોય છે, તો મગજની અંદર હોય છે. કરોડરજ્જુના રક્ષણ માટે શરીરમાં શું આવેલ હોય? તો કરોડ સ્તંભ આવેલ હોય છે. હલનચલન અને પ્રચલન સાથે સંકળાયેલી પેશીને સ્નાયુ પેશી કહેવામાં આવે છે. ખાલી જગ્યા કોષો તેમાં આવેલા વિશિષ્ટ પ્રોટીનને લીધે પોતાનો આકાર બદલી શકે છે, તો સ્નાયુઓ છે આકાર બદલી શકે. આમ વાળો તો વળી જાય, બરોબર? તો સ્નાયુઓ વળી શકે, નરમ હોય એટલા માટે. સ્નાયુ કોષો પોતાનો આકાર બદલી શકે છે, તેમજ ગોઠવણીમાં ફેરફાર લાવે છે, જે ખાલી જગ્યા પ્રતિક્રિયાનું પરિણામ છે. તો ચેતાકીય વીજ આવેગની પ્રતિક્રિયાનું પરિણામ છે. પ્રાણી શરીરમાં ચાલતી બધી જ ક્રિયાઓનું નિયંત્રણ અને સમન્વય માટે ક્યુ તંત્ર જવાબદાર છે? તો ચેતાતંત્ર જવાબદાર છે. લજામણીના પર્ણમાં ખાલી જગ્યા અનુવર્તન જોવા મળે છે, તો સ્પર્શાનું વર્તન જોવા મળે છે. આપણે અડી એટલે પાંદડા બીડાઈ જાય છે ને, રીતે લજામણીના પર્ણો ખાલી જગ્યા પ્રત્યેના પ્રતિચારના પરિણામ સ્વરૂપે ગતિ કરે છે, તો સ્પર્શના લીધે એ ગતિ કરવા લાગે છે. સ્પર્શની સંવેદનાનું વહન બીજા કોષો સુધી પ્રસારિત કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય, તો વીજ રસાયણોનો ઉપયોગ થાય છે. પછી વનસ્પતિ કોષો ખાલી જગ્યાના પ્રમાણમાં ફેરફાર કરીને પોતાનો આકાર બદલી શકે, તો પાણીના પ્રમાણમાં ફેરફાર કરી. વનસ્પતિઓ ખાલી જગ્યા નિશ્ચિત દિશામાં ગતિ કરીને ઉત્તેજન પ્રત્યે પ્રતિચાર આપે છે, તો ખૂબ જ ધીમી ગતિથી, બરાબર, એક નિશ્ચિત દિશામાં ગતિ કરી અને ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપી શકે છે. પછી આગળ આપેલું છે, વનસ્પતિની વૃદ્ધિવાળા ભાગમાં દિશા પરિવર્તન માટે શું જવાબદાર હોય? તો પ્રકાશ અને ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર હોય છે. પ્રકાશાવર્તન દરમિયાન મૂળ હંમેશા ખાલી જગ્યા પ્રતિચાર દર્શાવે, તો પ્રકાશની વિરુદ્ધ દિશામાં દર્શાવે છે. ગુરુત્વાવર્તન એટલે શું? તો વનસ્પતિના મૂળના અધોગ્રામી વૃદ્ધિ થાય, બરાબર, એને ગુરુત્વાવર્તન કહેવાય છે. મૂલાગ્ર અને પ્રરોહાગ્રમાં ગુરુત્વાવર્તનની અસર કઈ છે? તો મૂળમાં હકારાત્મક અને પ્રરોહમાં નકારાત્મક અસર આપણે ત્યાં જોવા મળે છે. પછી ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ વનસ્પતિ અને વૃદ્ધિ નિયામક તરીકે વર્તે છે, બરાબર? તો આબ્સીસિક એસિડ ઓપ્શન સી આપણો જવાબ રહેશે. એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ રુધિરમાં ભળી લક્ષ્યાંક સુધી પહોંચી ખાલી જગ્યા અસર દર્શાવે છે, તો હૃદયના ધબકારા વધારે, જેને આપણે બીપી વધી ગયું કહી, સ્નાયુ અને વધુ ઓટું મળે છે, બરાબર, અને રુધિરની દિશા કંકાળ સ્નાયુ તરફ વધારે છે, તો બધે બધા વિધાનો સત્ય છે, બરાબર. પછી આહારમાં આયોડિનની અછત સર્જાય તો શું થાય? તો કે ભાઈ ગોઈટર થઈ જાય, બરાબર, ગોઈટર થવાની શક્યતા વધે છે. પછી શું આપ્યું છે કે
ફૂલેલી ગરદન દર્શાવતો ગોઈટર રોગ થવાનું મુખ્ય કારણ શું છે? તો ભાઈ આપણે બધાને ખબર છે બરાબર, આયોડીન કી કમી છે બરાબર, આયોડીનની કમીના લીધે ગોઈટર રોગ થવાની શક્યતા છે. શરીરમાં વૃદ્ધિ અને વિકાસને નિયંત્રિત કરતો અંતઃસ્ત્રાવ તો એને આપણે સી ગ્રોથ હાર્મોન તરીકે ઓળખીએ છીએ. તો આ ગ્રોથ હાર્મોન છે એ પરીક્ષામાં આપણે પૂછાયો છે. નર અને માદામાં જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ કરતા અંતઃસ્ત્રાવો અનુક્રમે, તો નરની અંદર ટેસ્ટોસ્ટેરોન હોય અને મહિલાની અંદર પ્રોજેસ્ટેરોન નામના જે અંતઃસ્ત્રાવ હોય છે બરાબર, એના લીધે ગૌણ લક્ષણોનો વિકાસ થાય છે. પછી આગળ આપેલું છે ડાયાબિટીસ. ક્યું બીજીસ? ડાયાબિટીસ. ડાયાબિટીસ રોગમાં રુધિરમાં શર્કરાનું પ્રમાણ નિયંત્રિત કરે છે તે અંતઃસ્ત્રાવીનું નામ, તો એનું નામ છે અંતઃસ્ત્રાવનું નામ છે ઇન્સ્યુલિન. શું છે? ઇન્સ્યુલિન. અંતઃસ્ત્રાવીને અંતઃસ્ત્રાવનું નામ, તો ઇન્સ્યુલિન છે એ ડાયાબિટીસ માટે જવાબદારી, તો આખા ગામને ખબર રહે છે બરાબર, એમાં કંઈ નવું નથી. તો મિત્રો આ પાઠને આપણે રાખીએ છીએ, ફરી એકવાર મળશું નેક્સ્ટ પાઠ સાથે. ત્યાં સુધી સ્ટે હેપી. જય હિન્દ, જય ભારત, ટેક કેર, બાય બાય.